ઓ એટલું બધું મૂંઝાવાની જરૂર નથી. JEE અને NEET 2020 માટે હું તમને થોડીક એવી ટિપ્સ એન્ડ ટ્રિક્સ આપીશ જેને તમે ફોલો કરી અને JEE માં ફિઝિક્સમાં મિનિમમ 90 પીઆર અને NEETમાં ફિઝિક્સમાં સારું એવું બૂસ્ટ મેળવી શકો છો. તો વિધાઉટ વેસ્ટિંગ ફર્ધર ટાઈમ લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. મેઇન ફેક્ટ વિશે વાત કરું તો JEE મેઇન છે 300 માર્ક્સની એક્ઝામ હોય છે. ટોટલ નંબર ઓફ ક્વેશ્ચન હોય છે 75. 3 સબ્જેક્ટ્સ હોવાથી 100 માર્ક્સ એટલે કે 25 ને 25 ક્વેશ્ચન પૂછાય છે. હવે મુદ્દાની એક વાત કહું તો 300 માર્ક્સમાં તમે જો 100 થી 110 માર્ક્સ પર લઈ આવો ને તો તમારા 90 થી 95 પીઆર તો પાકા જ, અને એમાં પણ તમે જો 130 થી 140 ની આજુબાજુ માર્ક્સ લઈ આવ્યા તો તમારા 98-99 પીઆર છે પાકા આવી જાય. આપણે JEE માં પૂરેપૂરા માર્ક્સ લેવાની જરૂર નથી, બધા ચેપ્ટર કવર કરવાની જરૂર નથી, પણ જે ચેપ્ટર કરીએ એકદમ પરફેક્ટલી કરવાની જરૂર છે. ત્યારે એવા ચેપ્ટર્સ આપીશ કે જે શ્યોરલી પૂછાય, એની તમે તૈયારી છે ખૂબ જ ઓછા સમયમાં કરી શકો અને ક્વેશ્ચન એમાં જ પૂછાય અને અટેમ્પ કરો તો તમારા સાચા જ પડે. તો આ ચેપ્ટર્સ અથવા આ ટોપિક્સને આપણે નામ આપેલું છે લડ્ડુ ટોપિક્સ. લડ્ડુ ખાઓ, હજમ કરો ને 4 માસ છે, હરેક ક્વેશ્ચન આ રોકડા ખીચામાં લઈને ભાગી જાઓ. તો જુઓ લડ્ડુ ટોપિક JEE 2020 માટે સ્પેશિયલ. જો ડાબી બાજુ છે સ્ટાન્ડર્ડ લખેલું છે અને ચેપ્ટર નંબર પણ લખેલા છે, એટલે તમારે ગોતવામાં સરળતા રહે. જો પેલું ચેપ્ટર છે ચેપ્ટર નંબર 2 સ્ટાન્ડર્ડ 11 નું એકમ અને માપન. એમાંથી હાવ પપ્પુ બેઝિકમાં બેઝિક. ટૂંકમાં ફિઝિક્સના તમને ફોર્મ્યુલા આવડતા હોય તો એકમ આવડે તો પારિમાણિક સૂત્ર તમે આરામથી કરી શકો. અને એમાં પણ એરરના જેટલા દાખલા છે ને એ તો સાવ ઈઝી છે સાવ. એકવાર તમે પ્રિપેરેશન કરી લેશો ફટાફટ 4 માર્ક્સ તો રોકડા જ. પછી છે કાર્ય ઉર્જા પાવર. કાર્ય ઉર્જા પાવરને તમારે સૂત્ર એ પણ યાદ રાખવાની જરૂર નથી, એકવાર તમે ખાલી નજર મારવાના તમને એ બધા સૂત્ર યાદ જ હશે, કેમ કે કાર્ય ઉર્જા પાવર છે ઓલમોસ્ટ આખા ફિઝિક્સમાં વપરાય છે, પ્લસ ગુરુત્વાકર્ષણ. હવે તમે જો ઇલેક્ટ્રોસ્ટેટિક્સ એટલે કે ધોરણ 12 ના ચેપ્ટર નંબર 1 ચેપ્ટર નંબર 2 વ્યવસ્થિત કરેલા હોય તો ગુરુત્વાકર્ષણ છે એ તમને આરામથી આવડી જાય. પછી છે થર્મોડાયનેમિક્સ. હવે થર્મોડાયનેમિક્સમાં અમુક સિલેક્ટેડ ટોપિક્સ એવા છે જે વક્રવાળા છે, ગ્રાફવાળા, એ તમે એકવાર શીખી લો. એના ઉપર એક ક્વેશ્ચન તો ફરજિયાત પૂછાય જ છે. કાર્નોટ એન્જિન છે, રેફ્રિજરેટર છે, એની તમે તૈયારી કરો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળવાની સંભાવના છે. કાઇનેટિક થિયરી ઓફ ગેસીસ એમાં કાંઈ નથી, સરળ આવર્ત ગતિ, એમાં થોડી પ્રેક્ટિસની વધારે જરૂર પડે. પ્રવાહ બીજું એમાંથી 2 ક્વેશ્ચન પૂછાય. 2 ક્વેશ્ચનમાંથી એક ક્વેશ્ચન તો સાવ ઇઝી જ હોય ને એક ક્વેશ્ચન છે કોકવાર ટ્વિસ્ટેડ પૂછે છે. પછી વિદ્યુત ચુંબકીય તરંગો હાવ પપ્પુ પ્રકારના પ્રશ્નો હોય. વિકિરણ અને કણની દ્વૈત પ્રકૃતિ. આ મોડર્ન ફિઝિક્સના જેટલા ચેપ્ટર છે ને, વિકિરણ અને કણની દ્વૈત પ્રકૃતિ, પરમાણુ, ન્યુક્લિયર ફિઝિક્સ ને સેમિકન્ડક્ટર્સ, એમાંથી જે ક્વેશ્ચન પૂછે ને હાવ પપ્પુ લેવલના હોય. આમ 2 સેકન્ડમાં થઈ, 2 સેકન્ડ એટલે ટૂંકમાં 1 મિનિટની અંદર જ થઈ જાય. એટલે મોડર્ન ફિઝિક્સના જે 12th સ્ટાન્ડર્ડના પાછલા ચેપ્ટર્સ છે ને 11મું, 12મું, 13મું અને 14મું, એ ચેપ્ટર્સ તો એકવાર તેના પ્રીવિયસ યરના ક્વેશ્ચન તો કરીને જ જવાના. ચોકે 16 માર્ક્સ તો એમને મફતના આવે. તો એના પછી એક વાત કરી બાહુબલી ટોપિક. બાહુબલી ટોપિક એટલે ટોપિક્સની તમારે તૈયારી કરતાં થોડીક વાર લાગે, લેન્થી હોય, પણ જો તમે તૈયારી કરેલી હોય વ્યવસ્થિત રીતે એ ચેપ્ટરમાંથી પ્રશ્ન પૂછાય અને તમને આવડવાના સંભાવના પણ વધારે રહે છે. જે નામ છે તમારી સમક્ષ થોડાક રજૂ કરું છું. જો તરંગો છે, વેવ્સ છે, એમાં ડોપલર ઇફેક્ટ સારું એવું પૂછાય છે. ઇલેક્ટ્રોસ્ટેટિક્સ 1, ઇલેક્ટ્રોસ્ટેટિક્સ 2, પછી ગતિમાન વિદ્યુતભારણ ચુંબકત્વ, એના ક્વેશ્ચન છે એ રિલેટિવલી ઇઝી હોય છે, એટલા બધા હાર્ડ નથી હોતા. પછી વિદ્યુત ચુંબકીય પ્રેરણ, જો તમે પ્રેક્ટિસ કરી લ્યો તો આરામથી આવડી જાય. કિરણ પ્રકાશ શાસ્ત્રમાં બહુ સારા લેવલની પ્રેક્ટિસ જોઈએ. તરંગ પ્રકાશ શાસ્ત્રમાં ખાસ કરીને યંગભાઈનો જે પ્રયોગ છે એના ઉપર ક્વેશ્ચન છે શ્યોરલી ઓલમોસ્ટ પૂછાય જ છે. હરેક ઘણી બધી શીટમાં પૂછાય. ધારો કે 6 શીટ હોય તો એમાંથી 2 થી 3 શીટમાં તો એ ક્વેશ્ચન એનો હોય જ છે. વિદ્યાર્થી મિત્રો, હવે તમને ક્વેશ્ચન થશે કે આ લડ્ડુ ટોપિક છે અમારે કેવી રીતના માસ્ટર કરવા, અને આ જે ટોટલ 14 ક્વેશ્ચન છે ઓલમોસ્ટ 56 માર્ક્સ આરામથી તમે ફિઝિક્સમાં અચીવ કરશો. જો તમે લડ્ડુ ટોપિક ઉપર સારું એવું ફોકસ કરો તો એમાં 56માંથી તમે 40 માર્ક્સ પર લઈ આવો ને તો 90 પીઆર તો ફિઝિક્સમાં પાકા. હવે તમને આ 4 સ્ટેપ કહીશ જેને તમે સ્ટ્રિક્ટલી ફોલો કરીને તમે 40 થી 50 માર્ક્સ ફિઝિક્સમાં આરામથી અચીવ કરી શકો છો અને તમારું પીઆર છે 90 પીઆરથી ઉપર લઈ આવી શકો છો. 4 સ્ટેપ છે હું તમને કહું છું. 4 સ્ટેપ કહું એ પહેલાં તમે 4 વસ્તુ છે એ પહેલાં ડાઉનલોડ કરી લેશો, અથવા પહેલાં તમને એક્સપ્લેન કરી દઉં. આ 4 વસ્તુની જરૂર પડશે જે મેં તમને
ટોપિક્સવાળી PDF છે એમાં ત્યાં ક્લિક કરશો એટલે બધી વસ્તુ અવેલેબલ જ છે. એમાં પહેલાં તો હેન્ડબુક એટલે કે જેમાં ફોર્મ્યુલા શીટ છે, બધાય ચેપ્ટરની ફિઝિક્સના બધા ચેપ્ટરની ફોર્મ્યુલા એમાં હશે, વિથ કન્સેપ્ટના જે IMP નોટ્સ છે એ પણ એમાં લખેલા હશે. ક્રેશ કોર્સની પ્લેલિસ્ટ જે આપણે ફિઝિક્સ ક્રેશ કોર્સ ચાલેલું છે આપણે યુટ્યુબ ચેનલ ઉપર અને સારા સારા વિડીયોઝ છે એની પ્લેલિસ્ટ છે, એની લિંક પણ એ PDFમાં પણ આપી દઈશ. MCQ પ્રેક્ટિસ સેશન ક્રેશ કોર્સનો જ પાર્ટ છે અને રેન્ક બૂસ્ટર અને પ્રીવિયસર એ પણ મેં મટીરિયલ તરીકે PDFમાં પણ આપેલું છે. તો આ 4 વસ્તુને છે પહેલાં તમે એક બુકમાં નોટ કરી લ્યો, આ તમને મગજમાં બેસી હશે. પછી 4 સ્ટેપ છે આરામથી તમને બેસશે. સ્ટેપ નંબર 1, જે તમને હેન્ડબુક એટલે કે ફોર્મ્યુલા શીટ આપેલી છે, જે તે ચેપ્ટર પકડો ને એ પહેલાં તમારે એક ફોર્મ્યુલા શીટ ઉપર ને હેન્ડબુક ઉપર છે એકવાર નજર ફેરવી લેવી. એકવાર એ ચેપ્ટર ઉપર નજર ફેરવાઈ જાય હેન્ડબુકમાં પછી તો સ્ટેપ નંબર 2માં ફિઝિક્સ ક્રેશ કોર્સના 1 શોટ જે ચેપ્ટરના છે ને તમે 1.5 ટાઈમ્સથી 1.25 ટાઈમ્સ તમારે સ્પીડમાં વોચ કરવાનું રહેશે અને ઇમ્પોર્ટન્ટ ફોર્મ્યુલા તથા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એ ભેગા નોટ કરતા. સ્ટેપ નંબર 3, સ્ટેપ નંબર 3માં ફિઝિક્સ ક્રેશ કોર્સમાં એ ચેપ્ટરના 1 શોટ પછી MCQ પ્રેક્ટિસ સેશન હશે. એમાં એવું હશે કે MCQ પહેલાં હું એક્સપ્લેન કરીશ ગુજરાતીમાં, ક્વેશ્ચન ઇંગ્લિશમાં હશે, ગુજરાતીમાં એક્સપ્લેન કરેલું હશે. તમે ક્વેશ્ચન સમજી લો પછી તમારે પોઝ કરવાની, ક્વેશ્ચન ટ્રાય કરવાની અને તમારો આન્સર છે એ સોલ્યુશન સાથે મેચ કરવાનો. જો મેચ થઈ જાય તો ભલે, બાકી તમને જે શીખવા મળશે. આ MCQ પ્રેક્ટિસ સેશનમાં તમારે કોન્સન્ટ્રેશન બહુ હાઈ રહેશે અને જો એકવાર તમે આ 3 સ્ટેપ ફોલો કરી લીધા ને તમારું કોન્ફિડન્સ લેવલ છે એ થોડુંક ઊંચું આવી જશે. 4th સ્ટેપમાં છે રેન્ક બૂસ્ટર અને પ્રીવિયસ યરના ક્વેશ્ચન. રેન્ક બૂસ્ટરના જે તે ચેપ્ટરના ક્વેશ્ચન છે એમાંથી પ્રેક્ટિસ કરી લેવાના અને પછી પ્રીવિયસ યરના ક્વેશ્ચન છે એ પ્રેક્ટિસ કરવાના. જો તમે આ 4થું સ્ટેપ ફોલો કર્યો, કોન્ફિડન્સ છે એ તમારા હિમાલય લેવલના કોન્ફિડન્સ સુધી તમને પહોંચાડી દેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ 4 સ્ટેપને તમે સારી રીતે ફોલો કરશો તો તમારે ફિઝિક્સમાં JEE મેઇનમાં 90 PR આરામથી આવશે. નીટમાં છે તમને ફિઝિક્સમાં સારું એવું બૂસ્ટઅપ મળશે અને એક્ઝામમાં છે તમારો એક કોન્ફિડન્સ એક હાઈ લેવલ ઉપર, અલગ જ લેવલ ઉપર હશે. હવે આપણી ચેનલ ઉપર જે MCQ પ્રેક્ટિસ સેશન આવવાના છે એના ચેપ્ટર્સના તમને નામ કહી દઉં. રે ઓપ્ટિક્સ એટલે કે કિરણ પ્રકાશ શાસ્ત્ર, કોલિઝન એટલે કે સંઘાત. સંઘાતના ક્વેશ્ચન પૂછાય જ છે, હરેક શીટમાં એક ક્વેશ્ચન તો હોય છે અને હોય જ છે. જે સંઘાતનો હું વિડીયો લેવીશ એમાં પહેલાં શરૂઆતમાં થોડું કન્સેપ્ટ કહીશ, પછી એના MCQ ગણાવીશ એટલે જેથી કરીને તમારી બધી વસ્તુ છે એ રિવાઇઝ થઈ જાય. કેપેસિટરનો એક દાખલો પણ હોય જ છે. પછી કરંટ ઇલેક્ટ્રિસિટીમાં ખાસ પપુ પ્રકારના ક્વેશ્ચન નહીં લેવું, વેસ્ટર્ન એમાં વિચિત્ર પ્રકારની જે સર્કિટ આવે ને L અને R, C અને R પ્રકારની, પછી ઓલી કળ હોય, કળ ખોલો અને ત્યારે એના ઉપર ચાર્જ કેટલો હોય, પ્રવાહ કેટલો હોય એ આપણે કરવાનું રહેશે. એ સ્પેશિયલ સિરીઝ આવશે એમાં. પછી એટમના ચેપ્ટર્સ, એટમ છે એમાંથી મૂવિંગ ચાર્જીસ એન્ડ મેગ્નેટિઝમ, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન. બસ તો વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ સાથે બન્યા રહેશો. હરેક જે વિડીયો આવે ને ફટાફટ જોઈ જ લેવાનો, નોટ કરી લેવાનો. જો એ વિડીયો તમે જોઈ લ્યો તો ખાસ એની પ્રેક્ટિસ કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, મળશે નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી નમસ્તે, ખુદા હાફિઝ, સત શ્રી અકાલ એન્ડ ગુડ બાય.